નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ અને હું છું આપની સાથે લખમા ગઢવી. વાડ ચીબડા ગળે તો અને રક્ષક જ ભક્ષક બને તો, હા, સત્યશોધક સમિતિ ક્યારેક સત્યને ઢાંકે તો શું થાય? આવો જ ઘાટ કંઈક અગ્નિકાંડમાં ઘડાયો હોય તે પ્રકારના આક્ષેપ થઈ રહ્યા છે, જેમાં સત્યશોધક સમિતિએ એક રિપોર્ટમાં બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનરને બેદાગ કહ્યા છે, ક્લીન ચીટ આપી અને તેઓનો કોઈ જ વાંક નથી, કોઈ ભૂમિકા જ નથી તેવું સત્ય શોધ્યું છે. હવે આ સાથે જ બર્થડે પાર્ટી ઉજવતા અન્ય 4 જેટલા જે ઉચ્ચ અધિકારીઓ હતા તેને પણ ક્લીન ચીટ અહીં મળી ચૂકી છે અને તેના પાછળનું કારણ જણાવતા તેઓ કહી રહ્યા છે કે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની સત્તા ટીપી શાખા પાસે છે, માટે એમનો કોઈ જ વાંક નથી. પણ રાજકોટની પ્રજાને આ પચતું નથી, તેઓ તો આશ્ચર્યમાં છે કે અધિકારીઓને ક્લીન ચીટ મળી તો મળી કેમ. અને એટલું જ નહીં, પોલીસના બુકિંગ લાયસન્સની ફાઇલ ગુમ થવા પર ન તો ફરિયાદ થઈ છે કે ન તો તપાસ થઈ રહી છે. હવે આ કેવું સત્ય શોધ્યું છે સત્યશોધક સમિતિએ, જે એક પણ પીડિત પરિજનોને ગળેથી નીચે નથી ઉતરવું. હવે આ સત્ય કેટલું સત્ય હોઈ શકે એ જાણીશું આજના સીધો સંવાદમાં વરિષ્ઠ પત્રકારો પાસેથી. તો ચર્ચાની શરૂઆત કરશું જેમાં પ્રફુલભાઈ ત્રિવેદી મંતવ્ય ન્યૂઝના એસોસિએટ એડિટર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જગદીશભાઈ મહેતા જોડાયા છે રાજકોટના વરિષ્ઠ પત્રકાર છે, અને વિશ્વજીતભાઈ પારેખ જોડાયા છે જેઓ વડોદરાના વરિષ્ઠ પત્રકાર છે. પહેલા તો તમામ મહાનુભાવોનું સ્વાગત છે મંતવ્ય ન્યૂઝમાં. પ્રફુલભાઈ, શરૂઆત તમારાથી કે અગ્નિકાંડની અંદર જે સત્યશોધક સમિતિએ એક રિપોર્ટ રજૂ કર્યો છે અને સત્યને શોધ્યું છે, એ સત્યમાં કેટલું તથ્ય? લખમાં જે અગ્નિકાંડ સર્જાયો હતો રાજકોટનો, એ ભલભલાનું હૈયું હચમચાઈ મૂક્યો હતો. 28 જિંદગી આ અગ્નિકાંડે ભરખી લીધી છે અને એના જે કુટુંબીજનો હશે એને આનાથી કેટલો ન્યાય મળે છે, આ બહુ મોટો પ્રશ્નાર્થ છે. આપણે ત્યાં કહેવત છે કે સૌનું કામ એ કોઈનું નહીં, એટલે સૌની જવાબદારી એ કોઈની નહીં. એ આપણે એ કહેવતને ભાંગફોડ કરીને નવી કરીએ તો કે સૌની જવાબદારી એ કોઈની નહીં. કોણ જવાબદાર? એકમાત્ર પેલા 100 ગઠિયા પકડાયા છે, આવા તો 100 ગઠિયા કે 100 ગઠિયા પકડાયા છે, એના ઉપર આખું ધ્યાન કેન્દ્રિત થયું છે. પરંતુ જે બે પૂર્વ કમિશનરો હતા, એક હતા અમિત અરોરા અને બીજા હતા આનંદ પટેલ, બંનેને આ જે સત્યશોધક કમિટી હતી એણે ક્લીન ચીટ આપી છે, એમને બેદાગ કરી અને આખાઈ જે અગ્નિકાંડ થયો એમાંથી બહાર કાઢી લીધા છે. હવે સત્યશોધક કમિટીએ શું કર્યું એ જો આપણે જોઈએ તો, જ્યારે પહેલા સીટની રચના થઈ પછી હાઈકોર્ટે એમ કહ્યું કે હવે સત્યશોધક કમિટી કરો, એટલે 3 સિનિયર આઈએએસ છે, નિષ્ઠાવાન આઈએએસ છે, સારી નામના ધરાવતા આઈએએસ છે, મનીષા ચંદ્રા, પી સ્વરૂપ અને રાજકુમાર બેનીવાલની એક કમિટી રચાઈ. અને આ કમિટીને એમ કહેવામાં આવ્યું કે જે TRP ઝોનનું બાંધકામ થયું એમાં કમિશનરની જવાબદારી કેટલી ફિક્સ થાય. હવે કમિટીએ એમ કહ્યું કે એ આખી જે ટાઉન પ્લાનિંગ ઓફિસર હોય એની જ જવાબદારી થાય, TDO કે TPO, આ બે પ્રકારના હોય છે, ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર અને ટાઉન પ્લાનિંગ ઓફિસર, એ લોકોની જવાબદારી ફિક્સ થાય. આમાં એ લોકોનો રોલ રહેતો નથી, કારણ કે ગેરકાયદેસર બાંધકામ તોડવું હોય તો પણ એને જવાબદારી સોંપવામાં આવી છે અને બાંધકામ થતું હોય તો એની પણ જવાબદારી સોંપવામાં આવી છે. એમાં એમને એક આધાર બહુ સારો મળી ગયો કે 7 વર્ષ પહેલાં મ્યુનિસિપલ બોર્ડમાં આવો નિર્ણય લેવાયો હતો કે કોર્પોરેશનની અંદર જે જનરલ બોર્ડ હોય છે એ સર્વોપરી ગણાતું હોય છે, એમાં એક ઠરાવ કરવામાં આવ્યો હતો કે ટાઉન પ્લાનિંગ ખાતાને ગેરકાયદે બાંધકામો દૂર કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી. હવે માની લો કે આ નિર્ણય લેવાયો હતો, પરંતુ કમિશનરની જવાબદારી આ નથી બનતી એવું કઈ રીતે થાય? આના આમાંથી લાલબહાદુર શાસ્ત્રીએ જ્યારે રેલવે મંત્રી હતા ત્યારે રેલવેનો એક્સિડન્ટ એક ત્યાં જે સિગ્નલમેન હતો એની ભૂલને કારણે થયો હતો, તો કંઈ ત્યાં તો લાલબહાદુર શાસ્ત્રીને જવાબદારી નહોતી, છતાંય તે લાલબહાદુર શાસ્ત્રીએ મંત્રી પદેથી એમનું રાજીનામું આપી દીધું હતું. કોઈ પણ ઉચ્ચ અધિકારી હોય તો જે કાંઈ ઘટના બને એના પ્રિમાઇસિસમાં, એના તાબાની કચેરીમાં, તો એની નૈતિક જવાબદારી તો થાય છે, કાયદેસરની જવાબદારી પણ થાય છે.
કારણ કે ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો હોય તો શું કમિશનરે જોવાનું જ નહીં કે ટીપીઓ જોયા કરશે? તો પછી તમે એમ કહો કે રોગચાળો ફેલાયો છે, હેલ્થ ઓફિસર જોયા કરશે, મારે કાંઈ નથી જોવાનું. તો પછી કમિશનરે કરવાનું શું છે? તમે કે ગેરકાયદેસર બાંધકામ આ જોયા કરશે, એટલે કે બ્રિજ તૂટી ગયો તો કે તે એન્જિનિયરની ભૂલ છે, એન્જિનિયરી ખાતું. તો પછી કમિશનરનો રોલ ક્યાં રહ્યો એ આમાંથી બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે. આજે જે પીડિતો છે અને ન્યાય ક્યાં રહે બહુ મોટો પ્રશ્ન ઊભો થયો છે. હવે વડોદરાની વાત કરીએ તો વડોદરા જે હરણી કાંડ છે એમાં પણ બે પૂર્વ કમિશનર ઉપર આંગળી ચિંધાઈ છે. એક છે વિનોદ રાવ અને બીજા છે એચએસ પટેલ. એક એચએસ પટેલ તો નિવૃત્ત પણ થઈ ગયા અને વિનોદ રાવ પાસેથી શિક્ષણ ખાતામાંથી ગઈકાલે જ એમની બદલી થઈ છે. હવે આ આખી જે સીટ અને સત્યશોધક કમિટી છે ને એ કઈ રીતે કામ કરતી હોય છે જોઈએ તો હું અગાઉની ડિબેટમાં પણ બોલી ગયો હતો કે કોઈ પણ કમિટી સત્ય સુધી પહોંચી શકતી નથી. કારણ કે આમાં બે પક્ષો હોય છે અને બંને પક્ષો સામસામે હોય છે અને એમના નિવેદનો લેવામાં આવે તો બંને પક્ષો પોતાની બચાવમાં પોતાની તરફેણમાં ખોટા નિવેદનો કરતા હોય છે. તો પછી અસત્યનો સહારો લઈને તમે સત્ય સુધી પહોંચી કઈ રીતે શકવાના એ સૌથી પહેલો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન એ છે કે જે કમિટીઓ રચાય છે એ ખરેખર સત્ય શોધવા માટે રચાય છે કે સત્યને ઢાંકવા માટે, ચોક્કસ લોકોને ઢાંકવા માટે રચાય છે, એ બહુ મોટો પ્રશ્ન છે. અને ત્રીજી વાત એ છે કે એક નાનકડી વાર્તા છે કે સત્ય અને અસત્ય બે બહેનો હતી, બંને તળાવમાં નાવા પડી, અસત્ય પહેલી નીકળી ગઈ અને સત્યના કપડાં લઈને જતી રહી. ત્યારથી સત્ય બહાર ના આવી શકે, એ ગળા સુધી બહાર આવે, હાથ ઊંચો કરે, સ્માઇલ કરે, એથી વધારે સત્ય બહાર આવી ના શકે. સત્ય જેવું કાંઈક આવે કે આભાસી સત્ય આવે કે કહેવાતું સત્ય આવે, પૂર્ણ સત્ય બહાર કોઈ પણ કમિટી લાવી શકતી નથી. એ સત્ય તમામ લોકોએ સ્વીકારવા જેવું છે. કારણ કે તમે અત્યાર સુધી જેટલી સીટ રચાય, જેટલી સત્યશોધક કમિટી રચાય, એક પણ કમિટીનો પૂરેપૂરો રિપોર્ટ સરકારે ક્યારે લાગુ પાડ્યો નથી કે પૂરેપૂરો જાહેર કર્યો નથી. જ્યારે બહુ દબાણ આવે તો એને પાર્ટ જાહેર કરે કે જેમાં એક ચોક્કસ આ સાગઠિયા જેવા અધિકારી જે જપ્તે ચડી ગયા હોય એને એક બાજુ લઈ જાય અને એની જે મિલકતો છે એ આટલી પકડાય, આટલી પકડાય, આટલી પકડાય રોજ આવે ને લોકોનું ધ્યાન ત્યાં કેન્દ્રિત થઈ જાય. પરંતુ જે પીડિતો છે, જે 28 લોકોએ જીવ ગુમાવ્યા, એના કુટુંબીજનો, વડોદરા હરણીકાંડમાં જે બાળકોએ જીવ ગુમાવ્યા એના કુટુંબીજનો, શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યા એના કુટુંબીજનો, એને ન્યાય કાઢે એ પ્રશ્નાર્થ ત્યાંનો ત્યાં જ રહે છે. અને સરકાર કઈ રીતે ન્યાય અપાવી શકશે એ પણ બહુ મોટો પ્રશ્ન છે. સારું છે આજે આપણી સાથે બે જે અનુભવી પત્રકારો છે, રાજકોટના જગદીશભાઈ ને વડોદરાના વિશ્વજીતભાઈ જોડાયા છે. એ લોકો ત્યાંની સ્થાનિક પરિસ્થિતિ વધુ વાકેફ છે, એ લોકો વધુ વિગતો આપી શકશે. બિલકુલ પ્રફુલ્લભાઈ, તો જગદીશભાઈ તમે મને એ કહો કે રાજકોટની અંદર સત્યશોધક સમિતિએ જે રિપોર્ટ રજૂ કર્યો છે એની અંદર બે પૂર્વ અધિકારીઓ છે કમિશનરો, તેમને અત્યારે ક્લીન ચીટ આપી દેવામાં આવી છે, પણ આ જે રિપોર્ટ થી ત્યાંની જે પ્રજા છે એ સંતુષ્ટ છે, જે પીડિત પરિજનો છે એ સંતુષ્ટ છે, અને ત્યારે એમની પ્રતિક્રિયા પહેલી શું આવી છે આ મુદ્દે? બેન, સૌથી પહેલી પ્રતિક્રિયા એવી આવી છે કે પેલા SIT નો રિપોર્ટ હતો, હાઈકોર્ટે એને ના પાડી ને પછી આ સત્યશોધક સમિતિ આવી. એને જો કે રિપોર્ટ તો એવો જ આપ્યો, તો પ્રતિક્રિયા શું આવી કે તમને કહું, અમારે ગામડામાં એક ઓઠું એટલે કે એક નાની કહેવત જેવું છે. શું છે કે ગોર બાપા એટલે કે બ્રાહ્મણ એ કોઈના ઘરેથી લોટ લીધા વગર ડેલીની બહાર નીકળે એટલે એને સાસુમાં સામા મળે છે. સાસુ એમ કે છે ગોર બાપાને કે લોટ આપ્યો તો કે ના બેટા, શું કે ના ના ના, કેમ તમે આમ મોઢું તમારું વીલું છે? કે ભાઈ વહુ બેટા નવી નવી હશે ને તો એને કઈ નથી આપ્યો. અરે કે વહુ થી ના કેમ પડાય, એમ એમ કરીને સાસુ ગોર બાપાને પાછા એના ઘરમાં લઈ ગયા, ડેલીમાં લઈ ગયા. સાસુ ઓટલા ઉપર આવ્યા, વહુ ને બોલાવી, ખીજાડા પણ ખરા કે ગોર બાપાને લોટ કેમ ના આપ્યો. ગોર બાપાએ કીધું જવા દો, ઝઘડો કરો, માં ભાઈ તો હાયલા કરે આમ તેમ, ના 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 ના, એનાથી ના પડાય કેમ? અને પછી સાસુમાં એ કીધું જાઓ હવે હું ના પાડું છું કે લોટ તમને નથી દેવો. આ ઘટનાક્રમ જે છે એ SIT પછી સત્યશોધક સમિતિએ કર્યો. સત્યશોધક સમિતિએ પણ SIT આવું જ કીધું હતું કે કોઈનો વાંક નથી અને બધા માછલાઓનો જ વાંક છે, મગર મચ્છો નિર્દોષ છે. હાઈકોર્ટ ગરમ થઈ એને SIT ને કીધું
કે તમે આવું કહી જ કેમ શકો? જવાબદારી તો મેં નથી કરી એવું ગણાય છે. જે લોકો ત્યાં આવીને પિકનિક મનાવે છે, બર્થડે મનાવે છે, બધું જવાબદાર તંત્ર વાહકો છે, એનાથી આ તમે કહો છો નિર્દોષ કઈ રીતે સાબિત થઈ શકે? ચલાવી જ ન લેવાય. તમે એક કામ કરો, આ શટડાઉન શબ્દ વાપરો, આ આખી એસઆઈટી તમે બંધ કરી દો. તમે નવી સત્ય શોધક સમિતિ રહેશો, એટલે સાસુમાની જેમ સમિતિ રહેતી, અને આજે સાસુમાની જેમ એને જ કહી દીધું ગોર બાપાને, એટલે કે આજે પીડિતોને કહી દીધું કે જાઓ ભાઈ પછી પાસે. હવે હું પણ કહું છું કે આમાં કોઈ અધિકારીનો વાંક નથી. આવી આખી વાત અત્યારે આખા રાજકોટમાં પ્રવર્તી રહી છે. હવે વાત બીજી ગંભીરતા તરફ લઈ જાઓ કે માની લઈએ કે સત્ય શોધક, જેને સત્ય અવરોધક સમિતિ આપણે બધા રાજકોટમાં કહીએ છીએ, એ સત્ય શોધક સમિતિએ બે ઘણી માની લીધી કે કોઈ પણ પ્રકારનું સત્ય કે સત્ય શોધ્યું અને કહી દીધું કે આમાં કોઈ જવાબદાર નથી. ઓકે, કઈ વાંધો નહીં, પણ તમે એટલે કે સત્ય શોધક સમિતિને વિનંતી છે કે તમે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવો, અને પ્રેસ કોન્ફરન્સમાં તમે કોના કોના નિવેદન લીધા, ક્યારે નિવેદન લીધા, શું નિવેદન લીધા, અને કયા તારણ ઉપર શા કારણે આવ્યા, એ અમને ગળે ઉતારી દો. એનું કારણ એ છે કે જે તમે ભાઈ પ્રફુલભાઈ ત્રિવેદી સાહેબે વાત કરી, આમ તો એને બહુ સારો સમા બાંધ્યો એમ કહું તો, હાલે આખી આખી ઘટનાક્રમને એને બિલકુલ ટોપ ટુ બોટમ સમજાવી તો દીધી જ હતી. અમે જરાક વધુ ખેડાણ કરીએ છીએ કે જે કહેવાતી સત્ય શોધક સમિતિ જે ત્રણ સદસ્યોની છે, એ એક જ વખત રાજકોટમાં આંટો મારવા આવી. હવે ત્રણ મહિનાથી ત્રણ ત્રણ એસઆઈટી ને જે કોઈ બી કઈ મળ્યું નથી, આ એસઆઈટી સત્ય શોધક સમિતિ ને એક આંટો મારવાનો બધું મળ્યું. ખેતર જે ખડે હોય ને આંટો ન મારવાનો હોય, અડદ ને ખડે આંટો મારવા જેવું કઈ રહેતું નથી, કારણ કે અહીંયા કઈ બીજું વધે નહીં. એમ આ એક સમિતિ એક દિવસ હું આંટો મારી ગઈ અને આખું આખું સત્ય લાગી ગયું. બોલો, અને કહી દીધું કે આનંદ પટેલ હોય કે અમિત અરોરા હોય, કોઈમાં કઈ વાંક નથી. અમે એમ કહીએ રાજકોટ આખું એમ કહે છે કે કઈ વાંધો નહીં, કદાચ નહીં વાંક હોય. કારણ કે એનો તર્ક શું છે? એનો તર્ક એમ છે કે મોબાઈલ જો ફોટકાઈ જાય તો મુખ્ય સંભાળી જવાબદાર ગણાય નહીં. એ વાત તો પછી ગળે ઉતરેલી છે, વાત સાચી છે. મુખ્ય સંભાળી શું કરે? રિલાયન્સ નો મોબાઈલ ખોટકાઈ જાય તો એ તો કસ્ટમર કેર માં જવું પડે. એની આ સત્ય તથાકથિત અવરોધક સમિતિ જે છે, એણે એમ કીધું કે ભાઈ ટીપી શાખાના જે માણસ છે, ટાઉન પ્લાનિંગ ઓફિસર, એ લોકો એ બધા અધિકારીઓ જોવાનું હોય, આમાં મોટા અધિકારીએ કઈ કરવાનું રહેતું નથી. તો હું એમ કહું, જો તમારે કઈ કરવાનું રહેતું જ નથી તો પછી જેમ પ્રફુલભાઈ ત્રિવેદી કીધું, તમારો કોઈ રોલ નથી તો શું કામ તમારે અહીંયા લાભ લાઈટ લઈને છોડવું જોઈએ? એમ તમે જયારે દિલ્હીમાં આવી ઘટના બને છે, અત્યારે બેઝમાં જે પાણી ઘૂસી ગયા અને આપણે એએસઆઈ ને આઈએસઆઈ નું ભણનારા લોકો ગુજરી ગયા, તો નૈતિક રીતે ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે નૈતિક રીતે સરકારે રાજીનામું આપી દેવું જોઈએ. આવું તો દિલ્હીમાં છાસ વાળા એ માગણી કરતા પડે છે. જયારે જયારે પણ દિલ્હીમાં કોઈ પ્રકારની દુર્ઘટના બને, કરુણાંતિકા બને, ભારતીય જનતા પાર્ટીનો એક મુદ્દાનો કાર્યક્રમ હોય છે, કેજરીવાલ રાજીનામું આપે. અને આ કેસમાં તો બાકાયદા અધિકૃત જવાબદાર શીર્ષ નેતા છે પોતે. તેમ છતાં કહી દીધું કે ભાઈ કોઈ મ્યુનિસિપલ કમિશનર જે છે એનો કોઈ વાંક નથી. એટલે ખીચડીમાં ઘી પાછું ઢોળાઈ ગયું, યથાવત સ્થિતિ છે. ટીઆરપી ગેમમાં જેણે પણ આ બધું ભોગ્યું છે યાત્રા, એની યાત્રામાં ઓર વધારો થયો છે. અને વાત ગંભીરતા એ છે કે ભલે અત્યારે ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના રિપોર્ટથી કદાચ સંતુષ્ટ માની લેતી હોય કે હાશ એ જણા બચી ગયા, એને ખબર નથી થાય કે બે અધિકારીની આવા 22 અધિકારીને તમે બચાવતા ફરશો, તમારા નેતાઓને બચાવતા ફરશો, ભારતીય જનતા પાર્ટી બચી શકશે નહીં એવી સ્થિતિ અહીંયા નિર્માણ થતી જાય છે, અને ભાજપ સ્વયં એને આગળ વધારતી જાય છે. બેન જી ચોક્કસથી. જગદીશભાઈ, વિશ્વજીતભાઈ, આપ મને એ કહો કે હરણીકાંડમાં પણ બે પૂર્વ કમિશનરો સામે લટકતી તલવાર છે. હવે રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો એમાં જે એસઆઈટીની સત્યશોધક સમિતિની રચના થઈ છે અને એમણે જે કાર્યવાહી કરી રહ્યા છે, એ કાર્યવાહી અને ત્યાં જે હરણીકાંડમાં કાર્યવાહી થઈ રહી છે એમાં તમને કઈ તફાવત દેખાય છે કે પછી બધું જેવું દેખાય છે એવું કઈ છે જ નહીં? આમાં જે રીતે કાર્ય પદ્ધતિ ચાલી રહી છે, અધિકારીઓની અને રાજકારણીઓની મિલીભગતથી આ બધી કાર્યવાહી ચાલી રહી છે.
એવું હવે મોસ્ટ ક્લિયર કટ રાજકોટના પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન, ફાઇનલ ઇન્વેસ્ટિગેશન, પ્રાઇમરી પણ હવે તો હું નહીં કહી શકું એને, કે સત્યશોધક સમિતિનું આ ફાઇનલ ઇન્વેસ્ટિગેશન છે, એટલે એનો રિપોર્ટ રજૂ કર્યો. આવો જ રિપોર્ટ કદાચ આવનારા દિવસોમાં એવું ના બને કે આવું જ કંઈક પીંડું વાળીને વડોદરાના હરણી હોદારતમાં પણ ઊભું કરી દેવામાં આવે. કેમ કે વાત આવે છે ફક્ત આ બે આઈએસ અધિકારીની નથી આવતી, કદાચ આવતીકાલે કોઈ બે આઈએસ અધિકારીની સામે તમે ઇન્વેસ્ટિગેશન કર્યું એટલે એ આઈએસ અધિકારી કન્સર્ન ઇલેક્ટેડ વિંગને પણ અમાર જવાબદાર છે એવું પ્રૂવ કરી શકે છે. કેમ કે ફાઇનલ હું વડોદરાની વાત કરું તો વડોદરા હરણી હોનારતની જો વાત આવે તો આવતીકાલે વિનોદ રાવ કે એચ એસ પટેલને તમે જે દિવસે આરોપી બનાવશો તે દિવસે વિનોદ રાવ અને એચ એસ પટેલ તો એવું જ કહેવાના છે કે સ્ટેન્ડિંગ કમિટી જયારે એજન્ડા સ્ટેન્ડિંગ કમિટી કોઈ ડિસિઝન લઈને બેઠી હતી ત્યારે સ્ટેન્ડિંગ કમિટીએ શું કર્યું, સ્ટેન્ડિંગ કમિટી પછી એક કામ મંજૂર કરીને જયારે સામાન્ય સભામાં જાય છે ત્યારે સામાન્ય સભામાં પક્ષ અને પ્રતિપક્ષ એટલે ભારતીય જનતા પાર્ટી અને વિરોધ પક્ષ તમામે સર્વાનુમતે મંજૂર કરેલું કામ છે, એટલે તમામે તમામ કોર્પોરેટરો પણ એમાં આરોપી બની શકે છે. આવા પરિસ્થિતિમાં હવે જે એવું લાગે છે કે આ સત્યશોધક સમિતિએ જે રાજકોટમાં સ્ટેન્ડ લીધું છે કદાચ એવું સ્ટેન્ડ આવનારા દિવસોમાં કદાચ વડોદરા માટે તો નહીં લેવાય, પછી વડોદરા શહેરમાં ગઈકાલે જે 100 અધિકારીઓને કોર્પોરેટરના 16 અધિકારીઓને નોટિસ આપવામાં આવી છે એટલે આ પ્રોસેસ દરમિયાન એ પૈકીના એક અધિકારી ગઈકાલે બિલકુલ ફૂલ ગુલાબી સાથે એમનો વિદાય સમારંભ થયો ને નિવૃત્ત થયા. ગઈકાલની જ વાત છે, હજી 24 કલાક પણ ગણી થયા. એનો મતલબ એ છે કે આ 6 પૈકીના બીજો એક તમને કિસ્સો કહું, આ 6 અધિકારીઓ પૈકીનો એક એન્જિનિયર તો આ ઇન્વેસ્ટિગેશન ચાલે છે એ દરમિયાન વિદેશ જતા રહ્યા છે. એટલે એવું ના બને કે તમે અત્યારે નાના અધિકારી છે એક્ઝિક્યુટિવ એન્જિનિયર થી લઈને ડબલ એ એન્જિનિયર સુધીના એ અધિકારી સામે તમે એક્શન લઈ નથી શકતા. ફક્ત એક અધિકારીને અત્યાર સુધી ટર્મિનેટ કર્યો, એ ટર્મિનેટ કર્યો કે એ અધિકારી કોન્ટ્રાક્ટ બેસ પર હતો કે એની સામે તમે બીજું કોઈ એક્શન લઈ શકવાના નતા, એટલે એ અધિકારીને તમે ટર્મિનેટ કર્યો. બાકી બધા અધિકારીને કોઈ એક ઇજાફો કાપવાની નોટિસ આપી છે, કોકની સામે ખુલાસો પૂછ્યો છે, એક અધિકારી રિટાયર થઈ રહેલા છે, પૂર્વ અધિકારી છે, એક વિદેશ હતા એમને તાત્કાલિક પાછા બોલાવી લીધા છે. પણ આ બધું જ હું હવે એવું જોઈ રહ્યો છું કે આજે રાજકોટનું સત્યશોધક સમિતિ પછી તો એવું લાગે છે કે વિનોદ રાવ અને એચ એસ પટેલ બંનેને બચાવવાનો એક કારસો મિલી જુલી ભગતથી જ ઇલેક્ટર વિંગ અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ બંનેની તૈયારી ભ્રષ્ટાચારી જે નીતિ જે વેચણીની કહેવાય ને, આપણે કહેતા હોઈએ છીએ કે ભાઈ કોઈ બી સ્ટેન્ડિંગ કમિટીમાં કે સભામાં કોઈ કોન્ટ્રાક્ટરને મોટા કામ થાય એટલે પેલું પર્સન્ટેજ થી વેચણી થાય રાજકોટ હોય કે વડોદરા હોય કે સુરત હોય ગમે ત્યાં કાગડા બધે કાળા જ છે. જગદીશભાઈ જી જગદીશભાઈ તમે મને એ કહો કે રાજ્યમાં જયારે જયારે પણ કરુણાંતિકા સર્જાય છે, લોકો અંદર હોમાય છે, ભૂલકાઓ હોમાય છે, ત્યારબાદ તેની તપાસ કરવા માટે એક કમિટી રચવામાં આવે છે અને એ રિપોર્ટ રજૂ કરે છે અને એ બધી પ્રક્રિયા આગળ થતી હોય છે, પણ એ સત્યશોધક સમિતિ હોય કે પછી એસઆઈટી હોય ક્યારેય સત્ય બહાર લાવી શકે ખરું? એટલે તો આ સમિતિ રચવામાં આવે છે, સત્યને જો શોધવું હોય તો લાવો. હું તમને હમણાં જ કહું, રાજકોટની ઘટનાનું સત્ય શોધવું હોય તો અત્યારે જે સરકારે લીપાપોથી કરી એ કઈ કરવાની જરૂર નથી. જે પીડિત પરિવાર છે એને પેલા તો તમે ફરિયાદી બનાવો, સૌથી પહેલી વાત તો એ. આ કેસમાં કેવું છે, ફરિયાદી પીડિત પરિવાર છે જ નહીં, એ તો પોલીસ જ ફરિયાદી બની છે અને પોલીસ જ તપાસ કરે છે. એટલે તમે બિલાડીને કીધું દૂધનું ધ્યાન રાખો એના જેવું કઈ વાતમાં માન નથી. નંબર વન. નંબર ટુ, કહેવાતી સત્યશોધક સમિતિ જો તમારે ખરેખર સત્ય જ શોધવું હોય તો હું તમને કહું એટલા લોકોને ઇન્વોલ્વ કરો એટલે આખી વાત એક દૂધ જેવી સાફ થઈ જાય. પહેલી વાત તો એ કે નિર્લિપ્ત રોય જેવા પ્રામાણિક અધિકારીને એની અંડરમાં જ મૂકવું જોઈએ કે હસમુખ પટેલ જેવાની અંડરમાં જ આ મૂકવું જોઈએ જેની કસમો ખાઈ શકે છે ગુજરાત.
એ પ્રકારના એ પ્રામાણિક છે. અને જુઓ, આ પણ એક વિધિની કેવી વિચિત્રતા છે કે આપણે પોલીસ તંત્રમાં એમ કેવું પડે કે આટલા પ્રામાણિક એમ, એટલે બીજા તો હરાવી છે એ તો નક્કી થઈ જાય છે. સરકાર સ્વયં પાછા કહે છે, સરકારે આપણે કહીએ નહીં, સરકાર સ્વયં કહે છે કે અમે પ્રમાણિકમાં પ્રમાણિક એવા અફસર ની હર્ષસંઘવી પોતે પણ કીધેલું છે આ બધી વસ્તુઓ. એસઆઈટી બોલો, હવે તમે વિચાર કરો કે સરકાર ખુદ કહે છે કે આ પ્રમાણિક, એનો અર્થ શું છે? બીજા અપ્રમાણિક છે તો નક્કી થઈ ગયું. પણ છે નિયમિત રોજ જેવા અધિકારીને પેલા તો નિમવા જોઈએ, નંબર વન. નંબર ટુ, આના પીડિત પરિવારો એને ફરિયાદ બનાવવા જોઈએ, નંબર ટુ. નંબર થ્રી, સામેલ કરો ને, તમારે તો સત્ય શોધવું છે. તો એને જેથી કરીને તમે જે કોઈ તારણ ઉપર આવો પછી વિપક્ષ પણ તમારી ઉપર માછલા ધોઈ શકે નહીં. આ ત્રણ નંબર. નંબર ફોર, એવા પત્રકારોને પણ તમે સાથે રાખો જેને વર્ષો સુધી ક્રાઇમ બેટ સંભાળ્યું હોય અને જેની પ્રતિષ્ઠા હોય. રાજકોટમાં પણ એવા પત્રકારો છે જેને વર્ષો સુધી ક્રાઇમ બેટ સંભાળ્યું છે અને પ્રત્યેક કેસમાં પોલીસ થી માંડીને વકીલ સુધીના એ ક્યાં કોણે શું કાચું કાચું એનું બ્લો બાય બ્લો વર્ણન કરતા હોય છે અનેકો ઘટનામાં. તો એવા જે નિવડેલા પત્રકારો છે એને પણ તમે સામેલ કરો. હવે આવા પાંચ લોકોને સામેલ કરો અને એક નિષ્ઠાવાન બિલકુલ ન્યુટ્રલ જેને કહી શકાય સમાજનો અગ્રણી નેતા, દાખલા તરીકે કહું છું કે તમે અહીંયા અમારે ખોડંધામના નરેશભાઈ પટેલ, ચાલો કસરગામ ક્લબના ગુણુભાઈ ડેલા વાળા, કોઈ પણ ટૂંકમાં જે તે ગામના વડોદરાના જે હોય છે એના જેવી વાત કરું છું. સમાજમાં આખા ગામમાં એક માણસ તો એવો ને, જેમ જુનાગઢમાં મહેન્દ્ર બસરું છે, અમને કસરો ખાઈ શકાય આપણે, સમજી લો એટલા નિષ્ઠાવાન માણસ છે. તો એવા જે માણસ હોય આવા લોકોની સમિતિ બનાવો ને, અને સરકારી માણસ તો તમારી સત્ય ખરેખર શોધાઈ જાય. કોઈને કઈ બીજું કોઈ કઈ બોલી પણ ના શકે, કારણ કે બધાનું ઇન્વોલ્વમેન્ટ છે, બધા એગ્રી થાય એવો તો રિપોર્ટ આવે એમ છે. એટલે પછી આ આખો જે રિપોર્ટ રજૂ થાય ત્યારબાદ એના પર કોઈ પણ પ્રકારનો સવાલ છે તે ઉભો ના થઈ શકે. ચોક્કસ જગદીશભાઈ. વિશ્વજીતભાઈ, આપ મને એ કહો કે અગ્નિકાંડ રાજકોટનો હોય કે પછી હરણીકાંડ વડોદરાનો હોય, સુરતનો તક્ષશિલા હોય, આની અંદર જે જે પણ પીડિત લોકો પીડાઈ રહ્યા છે એ ન્યાય માટે ઝંખી રહ્યા છે, પણ એમને ન્યાય શબ્દ છે આવી બધી ઘટનાઓ બાદ એમને ભૂલી જવું જોઈએ કે પછી એ ઝંખના એમનામાં સતત રહેતી જ રહેશે એવું લાગી રહ્યું છે? કેમ કે જે ન્યાય માટે એ વળખા મારે છે એ અધિકારીઓ તો થોડા સમય પછી ફરી એકવાર તક્ષશિલામાં જે હતા એ ફરી વાર તેમની ડ્યુટી પર લાગી ચૂક્યા છે, કામ કરી રહ્યા છે, પગાર મેળવી રહ્યા છે. ન્યાય શબ્દ વિશે ને અત્યારે હું એવું જોઈ રહ્યો છું કે આપણે છેલ્લા કેટલાક વખતથી અનેક ઘટના, આજે રાજકોટની ઘટના હોય કે સુરતની ઘટના હોય કે વડોદરાની ઘટના હોય, આવી ગુજરાતની અનેક ઘટનાઓ છે, એ ઘટનામાં જયારે પીડિત કોઈ પણ વ્યક્તિ હોય એની જોડે ન્યાયનો શબ્દ આવે છે ને, તો આપણને એવું લાગે છે કે આપણે પીડિતની મસ્કરી કરીએ છીએ. હવે આ વસ્તુથી હવે આ ન્યાય માટે ઝઝૂમીએ. હવે હું છેલ્લા છ મહિનાથી વડોદરા શહેરના આજે મોટકાળની વાત કરું, હોળી ઓલારસના છ મહિના આજે પસાર થાય, છ મહિનાથી આજે પણ 12 બાળકોનો પરિવાર અને 2 શિક્ષિકાનો પરિવાર ન્યાય માટે વલખા મારી રહ્યો છે એવું કહું તો ચાલે. અમને આપણે વારંવાર જે રીતે સાંધામાં શું આપીશું કેવી રીતે આપીશું, એ લોકો હંમેશા અપેક્ષા રાખે છે કે વી વોન્ટ જસ્ટિસ, પણ એ જસ્ટિસ હવે કેવી રીતે આપવો? જેમ કે કોની પર ભરોસો મૂકો? અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે જે અધિકારી જેને ઇન્વેસ્ટિગેશન કરવાનું છે એ ઇન્વેસ્ટિગેશન ઓફિસર કે ઇન્વેસ્ટિગેશન એજન્સી સંખાના દાયરામાં છે. બરોબર. અંશે અત્યારે કોર્ટનું સ્ટેન્ડ બહુ સ્ટ્રીટ વે અત્યારે ચાલી રહ્યું છે, કે જેવું કે આજે રાજકોટમાં કોર્ટે ઘણી વાર ક્રિટિસાઇઝ કર્યું છે, એવી જ રીતના વડોદરાની વાત કરું તો વડોદરામાં એટલે હજુ લોકોને થોડો ન્યાય પર ભરોસો છે અને એ ભરોસાની સાથે જ આજે લોકો ચાલી રહ્યા છે. બાકી અધરવાઇઝ આપણે પીડિતાને ન્યાયની વાત કરવા જઈએ છીએ ને, તો હવે આપણને એવું લાગે છે કે ચાલો આપણે એમનું અપમાન કરીએ છીએ.
અપમાન હવે ના થવું જોઈએ. અને હવે લોકો પણ આ વસ્તુ સમજી રહ્યા છે, અને એના માટે હું એવું જોઈ રહ્યો છું કે જો આ પરિસ્થિતિ ચાલુ રહેશે તો આવનારા દિવસોમાં ઇલેક્ટર વિંગ હોય કે એડમિનિસ્ટ્રેટિવ વિંગ હોય, એમણે લોકોને જવાબ આપવો ભારે પડી જશે. બિલકુલ બિલકુલ. જે પ્રમાણે આપણે બંને વરિષ્ઠ પત્રકારોને સાંભળ્યા છે પ્રફુલભાઈ, હવે ત્યારબાદ તમારી સમાપનમાં શું પ્રતિક્રિયા છે? આમાં એક મુદ્દો બહુ ગંભીરતાથી ઉપસીને આવ્યો, એ છે કે તંત્ર સામે ન્યાયની અપેક્ષા રાખી શકાય નહીં. એ એક તારણ ઉપસીને આવ્યું ને, આ બહુ ગંભીર તારણ છે. કારણ કે તંત્ર છે એકાબીજીને બચાવવામાં પડેલું હોય છે અને સરકારનો એમાં સાથ હોય છે, જેમાં બંને મિત્રોએ આપણને કહ્યું કે મિલીજુલી બધું ચાલે છે. હવે હાઈકોર્ટ છે એ ચોક્કસપણે એટલું બધું કડક વલણ અપનાવ્યું છે આ બંને દુર્ઘટનામાં કે જેને કારણે થોડું ઘણું કંઈક આપણને આશા છે કે કંઈક બહાર આવશે. હાઈકોર્ટને જે ઓછામાં ઓછું 3 વખત કહ્યું છે કે એના કમિશનરને જો એ લોકો પગલાં ના લેવાના હોય તો આપણે કોર્ટ તરીકે આદેશ કરીએ, એવો એના વકીલે 3 વખત કહ્યું છે. એટલે કોર્ટ પાસે ચોક્કસ અપેક્ષા છે કે કંઈ સારું થશે. હવે સરકારી તંત્રની સૌથી મોટી જે નબળાઈ છે એ સરકાર પોતે જાણે છે કે નહીં એ આપણને ખબર નથી, પરંતુ એ નબળાઈ પ્રત્યે હું ધ્યાન દોરું છું કે કોઈની જવાબદારી ફિક્સ નથી. જ્યારે કાંકરિયાની અંદર રાઈડ પડી ત્યારે વાત એવી આવી કે આને લાયસન્સ પીડબ્લ્યુડી આપે છે, એટલે પીડબ્લ્યુડીની જવાબદારી, પીડબ્લ્યુડી કે આને જગ્યા તમે આપી છે માટે કોર્પોરેશનની જવાબદારી. બીજું પાછું ઠરાવમાં એવું લખ્યું હતું કે ટિકિટના જે નાણાં આવે એમાંથી આટલા નાણાં એને કોર્પોરેશનની તિજોરીમાં જમા કરાવવાના, એટલે કોર્પોરેશન ઓટોમેટિકલી એનું પાર્ટનર બની ગયું છે, એટલે એટલું જ જવાબદાર કોર્પોરેશન. બહુ જાણીને તમને નવાઈ લાગશે કે જવાબદારી કોની એ ફિક્સ કરવા માટે ઓછામાં ઓછા 12 મહિના એકાબીજીને ખો આપવામાં આવી ને એ પછી તે જવાબદારી નક્કી ના થઈ અને એ રાઈડ ત્યાંને ત્યાં ચાલુ થઈ ગઈ અને એ જ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ મળ્યો કે જ્યાં રાઈડ પડી હતી 2 જણા એના જીવ ગુમાવ્યા હતા અને 38 જણા ગંભીર રીતે ઘાયલ થયા હતા. હવે તમે જુઓ કે જવાબદારી ફિક્સ નથી હોતી, હજુ તે જવાબદારી ફિક્સ કેટલી થઈ છે એ ભગવાન જાણે. કારણ કે પછી પીડબ્લ્યુડી એને એક પરિપત્ર બહાર પાડ્યો હતો, પરંતુ એ પરિપત્ર પછી તે કોઈ સ્પષ્ટતા નથી. એટલે સરકારની અંદર આવી કોઈ પણ દુર્ઘટના બને ત્યારે જવાબદારી કયા તંત્રની એ નક્કી નથી, જવાબદારી કયા અધિકારીની તે નક્કી નથી. નાની નાની માછલીઓને પકડીને સસ્પેન્ડ કરી દેવામાં આવે એટલે વાતાવરણ એવું થાય કે સરકાર પગલાં લઈ રહી છે, અને મોટા જે અધિકારીઓ છે ને, જે ઉચ્ચ અધિકારીઓ છે એનું આપણે નામ પણ ના લેવું જોઈએ. કારણ કે ભગવાને કે કુદરતે એમને એક અમોઘ વચન આપેલું છે કે તમને કાંઈ નહીં થાય. એટલે હું નથી માનતો કે એમનો વાલ પણ વાંકો થાય. નાની નાની માછલીઓ ચોક્કસપણે આમાં દંડાશે, મોટા મગરમચ્છો છૂટી જશે. જી બિલકુલ. પ્રફુલભાઈ, જગદીશભાઈ અને વિશ્વજીતભાઈ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપ સૌનો આભાર. નમસ્કાર. પોતાના વહલ સોયા હુમાયેલા જે ભૂલકા છે એને ન્યાય મળે તેવી આશાએ આ પીડિત પરિજનો છે તે આ રિપોર્ટની ખૂબ જ રાહ જોઈ રહ્યા હતા, પરંતુ આ રિપોર્ટ જે સામે આવ્યો છે ત્યારબાદ એ પરિજનોની જે પહેલી પ્રતિક્રિયા છે એના પરથી નથી લાગતું કે તેમને આ રિપોર્ટથી સંતોષકારક જે જવાબ એમને મળતો હતો, એમને ન્યાયની જે અપેક્ષા હતી તે તેમને મળી રહી છે. એટલે હવે જે આ કિસ્સા સતત જે પ્રકાશ પામી રહ્યા છે એના પરથી એવું તો એક તારણ નીકળી જ રહ્યું છે કે સરકાર માટે આ લાલબત્તી સમાન કિસ્સો સામે આવી રહ્યો છે. હવે સરકાર એનાથી સમજે કે પછી ન સમજે એના ભાગ સગર છે, પરંતુ ચર્ચામાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.